સંખ્યા પદ્ધતિમાં થોડુંક આગળ સમજાવું. મેં તમને આની પહેલા બે નજીકની પ્રાકૃતિક સંખ્યા માનો કે 2 અને 3, 4 અને 5, 6 અને 7 એની વચ્ચે કેટલી સમય સંખ્યાઓ સમાયેલી છે એના એક્ઝામ્પલ આપ્યા હતા. હવે હું તમને આજે એનાથી આગળ આપું છું કે તમારું સ્વાધ્યાય 1.1 એનો એક્ઝામ્પલ જે છે ત્રીજો, એની અંદર રકમ આવી છે કે 3/5 અને 4/5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. હવે સમજો આ જે 3/5 અને 4/5 છે એ ક્યુના ઘટકો થશે, સમય સંખ્યા ગણ ક્યુના. તો આની વચ્ચે પણ અસંખ્ય સમય સંખ્યાઓ આપણે શોધી શકીએ, ઘણી હોય એમાં. હવે પહેલા વિચારો બેનો છેદ તો સરખો છે, ઓની જેવી જ સિસ્ટમ આખી. કેટલી ગોતવાની કીધી આપણને? 5. તો મેં તમને આની આગળ કીધું તો 5 માં ઉમેરી દો એટલે કેટલા થાય? તો કે 6 થાય. તો હવે તમારે શું કરવાનું? પહેલી સંખ્યા કઈ આપણને આપી? તો કે 3/5. એને અંશમાં પણ 6 થી ગુણવાના અને છેદમાં પણ 6 થી ગુણવાના. શું જવાબ મળશે? 6 3 18 છેદમાં 30. છેલ્લી સંખ્યા કઈ છે? તો કે 4/5. એને પણ કેટલાથી ગુણશું આપણે? અંશમાં પણ 6 થી, છેદમાં પણ 6 થી. 6 ચોક 24 છેદમાં 6 પંચાને 30. હવે આની વચ્ચેની આપણને ગોઈતી તો 18 પછી શું આવશે? તો કે 19 એના છેદમાં 30. આ પહેલી સમય સંખ્યા. પછી બીજી 19 પછી શું આવશે? 20 એના છેદમાં 30. 20 પછી શું આવશે? 21 એના છેદમાં 30. 21 પછી શું આવશે? 22 એના છેદમાં 30. 22 પછી 23 એના છેદમાં 30. આ જવાબ થઈ ગયો 5 સમય સંખ્યા 1 2 3 4 અને 5. જ્યારે આવી અપૂર્ણાંકવાળી સંખ્યાઓ આપી હોય અને એની વચ્ચેની સમય સંખ્યા શોધવી હોય તો આપણને મળી જાય. આની આગળ મેં તમને 2-3 ઉદાહરણ આપ્યા કે 2 અને 3 વચ્ચે સમય સંખ્યા ગોતવાના. આની આગળના વિડિયો દ્વારા મેં તમને સમજાવ્યું હતું. તો મેં આમાં માનો કે 3 જ્યારે ગોતવી હોય તો 3 + 1 એટલે 4 થી મેં ગુણ્યા હતા. છેલ્લે 3/1 એટલે 4 થી ગુણ્યા હતા. એટલે 4 × 8 12 આ રીતે મળ્યો. એટલે 9/4 10/4 11/4 તમને 3 મળી ગઈ. આમાં તમારે શું કરવાનું? એ જ સિસ્ટમ તમારે ગુણી નાખવાના. પણ હવે એક ઉદાહરણ આપું કે જ્યારે છેદ જુદો હોય બેનો ત્યારે કેમ કરવું એ તમને હું સમજાવું. આ દાખલો તમારા ટેક્સ્ટ બુક ની અંદર નથી પણ હું તમને એક વધારાનો ગણાવું છું કે જ્યારે એનો છેદ જુદો હોય ત્યારે શું થાય. દાખલા તરીકે આવું આપ્યું હોય કે 3/5 અને 7/8 વચ્ચેની 3 સમય સંખ્યા શોધો. હવે તમારે એક મોટો પ્રશ્ન થાય કે ભાઈ 1/5 છે ને 1/છેદ કેટલો છે? 8 છે. તો 3 + 1 એટલે 4 વડે ગુણીએ તો એમ જવાબ નહીં આવે. તો પહેલા તો શું કરવાનું? લસા લેવો પડે. 5 અને 8 બંને અવિભાજ્ય સંખ્યા છે એટલે આને પહેલા તમારે 8 થી ગુણવા પડે અને આને કેટલાથી ગુણવા પડશે? 5 થી. એટલે શું થશે હું તમને સમજાવું. આના અંશને તમે 8 થી ગુણો એટલે 8 તેરીને શું થશે? 24. છેદને પણ તમારે 8 થી ગુણવા પડે. 8 પંચાને 40 થશે. આને તમારે કેટલાથી ગુણવા પડશે? 5 થી. તો 7 પંચા 35, 8 પંચા 40. હવે આગળનો દાખલો થઈ ગયો કે નહીં? આ 24/4 અથવા 3/5 વેલ્યુ એક જ છે. 35/4 અથવા 7/8
વેલ્યુ એક જ છે એની વચ્ચેની હવે કેટલી આપણે ગોતશું 3 સમય સંખ્યા 3 એટલે કેટલાથી ગુણવા પડશે 4 થી તો આનો હું 4 થી ગુણું અંશ અને છેદમાં 4 થી ગુણો એટલે શું આવશે 24 ગુણ્યા 4 96 ના છેદમાં 160 આવ્યા બરાબર અહીં છેદમાં તો 160 જ આવશે 35 ને કેટલાથી ગુણું 4 થી 140 છેદમાં કેટલા આવ્યા 160 હવે 96 પછી કઈ સંખ્યા આવે 97 આ પહેલી આની વચ્ચે આવતી પહેલી સમય સંખ્યા 97 માં છેદમાં 160 97 પછી કઈ આવશે 98 98 પછી કઈ આવશે 99 આ રીતે તમને જવાબ મળતો જશે 99 પછી તમારે વધારે કીધું તો એ રીતે આવી જાય છેદ કઈ એટલા ઉડાડવાની આપણે કઈ જરૂર છે નહીં આ રીતે તમે ઘણા દાખલા તમારી જાતે ગણી શકશો